नमस्कार, गुड मॉर्निंग, सुप्रभात। सवारना 7 વાગ્યા છે, આપ જોઈ રહ્યા છો ઝી 24 કલાક અને સવારના 7 ના સમાચાર ગુજરાત સાથે હું છું નિધિ। મહત્વપૂર્ણ સમાચાર થી શરૂઆત કરીશું અને સૌથી મોટા સમાચાર અમદાવાદ થી સામે આવી રહ્યા છે, જે અમદાવાદ ગાઢ ધુમ્મસ થી છવાયેલું જોવા મળ્યું। અતિશય ગાઢ ધુમ્મસ ની ચાદર માં લપેટાયું અમદાવાદ શહેર। જી હા, શહેર માં ધુમ્મસ ને કારણે ઝીરો વિઝિબિલિટી, વિઝિબિલિટીમાં ઘટાડો થતા વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે। 50-100 મીટર બાદ વિઝિબિલિટી ઝીરો છે। લોકોએ ધીમી ગતિએ વાહન ચલાવવા માટે મજબૂર બન્યા છે। વાહનોની હેડલાઇટ ચાલુ રાખવાની ફરજ પડી રહી છે। આ દ્રશ્યોમાં પણ જુઓ, આ દ્રશ્યો દિલ્હી, હરિયાણા કે પંજાબના નથી, પરંતુ અમદાવાદના રોડ રસ્તાના છે। પૂરા અમદાવાદમાં આ જ પ્રકારની વિઝિબિલિટી, ઝીરો વિઝિબિલિટીના કારણે વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો। જો કે સવારે કસરત કરતા તમામ અમદાવાદીઓ આ ગાઢ ધુમ્મસને એન્જોય પણ કરી રહ્યા છે। વધુ માહિતી સાથે અને અમદાવાદના દ્રશ્ય સાથે સંવાદદાતા સપના અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે। સપના, ગાઢ ધુમ્મસ તમારી પાછળ પણ જોઈ શકાય છે કે ભલે સવાર પડી ગઈ પણ ધુમ્મસ હજુ પણ ત્યાં ને ત્યાં યથાવત છે। કોહરે કા કોહરા અમદાવાદ મેં, કેવા દ્રશ્યો? બિલકુલ નિધિ, જાણે ઉત્તર ભારતની ઠંડી ગુજરાતમાં પ્રવેશી ચૂકી હોય તે પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે। કારણ કે ગઈકાલે પણ વરસાદ અને એના કારણે ભેજ વાતાવરણમાં જોવા મળી રહ્યો છે અને હાલ ગાઢ ધુમ્મસ આખા અમદાવાદમાં છવાય છે અને સૌથી વધારે જે ધુમ્મસ છે એ એસજી હાઈવે તરફનો જે વિસ્તાર છે ત્યાં જોવા મળી રહ્યો છે। વાહનોએ પોતાના જે હેડલાઇટ્સ છે તે હજી સુધી ચાલુ રાખવાની ફરજ પડી રહી છે, કારણ કે સામેથી કોઈક વાહન આવે તો દેખાય નહીં એ પ્રકારની સ્થિતિ છે। એટલા માટે લોકોએ હેડલાઇટ પણ ચાલુ રાખવા પડી રહ્યા છે અને આ સાથે જ વાતાવરણ એક નિશ્ચિત રૂપે ખુશનુમા વાતાવરણ કહી શકાય, પરંતુ તેની સાથે સાથે જે વાહન ચાલકો અહીંથી પસાર થઈ રહ્યા છે એ લોકો માટે હાલ ગાઢ ધુમ્મસ છે। એસજી હાઈવેના જ બિલ્ડિંગની પણ વાત કરીએ તો બિલ્ડિંગ માત્ર જો કદાચ 100 મીટરની દૂર હોય તો કદાચ એ પણ ન દેખાય એ પ્રકારની પરિસ્થિતિ અહીં જોવા મળી રહી છે। હાલ એસજી હાઈવેથી જ બોપલ તરફ જતો જે વિસ્તાર છે ત્યાંના પણ જો દ્રશ્યોની વાત કરીએ તો હાલ આપ જોઈ શકો છો કે જે વાહનો છે એ લોકોએ હેડલાઇટ ચાલુ રાખવાની ફરજ પડી રહી છે, કારણ કે 100 મીટરથી જ આગળ જઈએ તો કંઈ દેખાય નહીં તે પ્રકારની પરિસ્થિતિ। સાથે સાથે બિલ્ડિંગ પણ નજીકમાં જ છે, પરંતુ હાલ બિલ્ડિંગનું જે સ્ટ્રક્ચર છે એ પણ હાલ ઝાંખું દેખાઈ રહ્યું છે, એ પ્રકારની જે પરિસ્થિતિ છે અહીં જોવા મળી રહી છે। ગઈકાલે 2 દિવસથી સતત વરસાદ જેવી પરિસ્થિતિ હતી, વરસાદ પડ્યો પણ છૂટો છવાયો હળવો વરસાદ, અને એના કારણે જ ભેજ જેવો વાતાવરણ હાલ જોવા મળી રહ્યો છે અને પરિણામ એ આવી રહ્યું છે કે સમગ્ર અમદાવાદમાં હાલ ધુમ્મસની ચાદર જાણે અમદાવાદ શહેરે ઓઢી લીધી હોય તે પ્રકારની પરિસ્થિતિ। નિધિ જી, બિલકુલ સપના, પૂરી માહિતી માટે આભાર। તો વિઝિબિલિટીમાં ઘટાડો થતા ચોક્કસથી વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે, પરંતુ અમદાવાદીઓ આ તરફ આ ગાઢ ધુમ્મસને એન્જોય કરતા પણ જોવા મળ્યા છે। સવાર અમદાવાદની આજે કંઈક અલગ, જાણે કે માઉન્ટ આબુની ઠંડી અને દિલ્હીના ધુમ્મસની વચ્ચે અમદાવાદનું આ ખુશનુમા વાતાવરણ।